હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અરુકુ ગુજરાતીમાં. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ પોચી ફરાળી સુખડી બનાવીશું. તો ફરાળી સુખડી બનાવવા માટે અહીં આપણે એક બાઉલ રાજગરાનો લોટ લીધો છે. એક બાઉલ સિંગદાણાને શેકી ફોતરા કાઢી અને મિક્સરમાં ક્રશ કરી લીધા છે. એક બાઉલ આપણે ઘી લીધું છે અને એક બાઉલ ગોળ લીધો છે. તેને છરીથી ઝીણો ઝીણો વાતરી લીધો છે. આપણે બધું જ માપ એક સરખું રાખેલું છે. હવે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ ગરમ કરવા મૂકીશું અને તેમાં આપણે ઘી નાખીશું. ઘી થોડું ગરમ થઈ જાય એટલે તેમાં લોટ નાખી અને તેને ચલાવતા રહી શેકીશું. લોટનો થોડો કલર ચેન્જ થઈ જાય અને સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. તો મેં 5 મિનિટ જેવું થવા દીધું છે અને લોટ શેકાઈ ગયો છે. તો હવે તેમાં સિંગદાણાનો ભૂકો નાખી ચલાવતા રહી થોડી વાર થવા દઈશું. તો ફરી મેં 1 મિનિટ જેવું થવા દીધું છે. હવે બધું જ એકદમ સરસ શેકાઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને અડધી ચમચી જેટલો એલચી પાવડર નાખીશું. તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે કઢાઈ નીચે ઉતારી લઈએ અને તેને થોડી વાર ચલાવતા રહીશું એટલે થોડું ઠરી જાય. ત્યાર પછી આપણે તેમાં ગોળ નાખીશું અને ગોળ બરાબર મિક્સ કરી લઈએ. હવે ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો થોડી બદામની કતરણ નાખી તેને પણ મિક્સ કરીશું. હવે કોઈ પણ ઘી લગાવેલી પ્લેટમાં તેને લઈ લઈએ અને આ રીતે તાવેથા વડે સરખી કરી લઈએ. તો આપણે સુખડીને એકદમ સરસ સરખી કરી લીધી છે. હવે થોડી પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરીશું. હવે થોડું ગરમ હોય ત્યાં જ આપણે તેના પીસ પાડી લઈએ અને ઠરવા દઈએ. ઠરી જાય એટલે આપણે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી, પોચી, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડી. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.